આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે બપોર થઈ ગયા છે, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું આવી ગઈ છું રસોડામાં. તો આજે બનાવવું છે ફ્લાવર બટેકા વટાણાનું શાક. અને મેં અહીંયા કુકર મૂકી દીધું છે, હું તેલ મૂકી અને શાક બનાવી. અહીંયા મેં તેલ મૂકી દીધું છે અને કાલ આપણે તરબૂચના છાલની કાચરી હતી એ સુકાઈ ગઈ હતી. હવે એ આપણે આજે ટ્રાય કરશું, તળીશું કે કેવી થાય છે એમ. તળી એટલે જોઈ આપણે આ તરબૂચની કાચરી ટેસ્ટમાં અને આમે કેવી થાય છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે જોઈએ હવે આ તેલ આપણે આ કાચરી નાખીને જોઈએ કેવી થાય છે. અહીંયા આપણી કાચરી મસ્ત ફૂલીને સરસ બની છે. આ તરબૂચના છાલની કાચરી સરસ ફૂલી ગઈ છે અને મસ્ત બની ગઈ. અહીંયા આપણું શાક સરસ સડવા માંડ્યું છે. તો હવે આપણે લોટ બાંધીને રોટલી બનાવી લઈશું કે મીત આવી જાય પછી આપણે જમવા બેસી જાય. અહીંયા મેં સવારની દૂધની તર મેળવી હતી તો એનું માખણ બનાવું છું. હું માખણ બનાવી નાખીએ અને અહીંયા સાઈડમાં મેં પાણી ઉકળવા મૂકી દીધું છે. અહીંયા પાણી ગરમ થાય છે. ઘઉંના અને ચોખાનો મિક્સ લોટ દળાવેલો છે, એના પાપડ બનાવાશે. તો આ પાણી ઉકળી જાય એટલે આપણે ખીચી બનાવીને પાપડ બનાવવા મળીએ. અમારું ખીચું બની ગયું છે. અહીંયા બાફવા મૂકી દીધું છે. ખીચું બફાઈ જાય એટલે હવે પાપડ વણવા મળવી. હું ને ભાભી સહી પાપડ કરીને ફ્રી થઈ ગયા છે. આજ ભાઈની ઘરે બનાવવાના છે ગપ ગોટા. તો ભાઈની ઘરે આવી ગયા છે. અમે અહીં વેજીટેબલ કટિંગ કરી લીધું છે. કેપ્સિકમ, તીખું મરચું, ગાજર, કોબીજ, લીલા કાંદા અને ટમેટું. અને અમે રવો પલાળી દીધો છે. પહેલાં રવો પલાળીને મૂકવો પડે. અને ગપ ગોટા અરે અમે બનાવીશું શ્રીફળની ચટણી. જો શ્રીફળની ચટણી બનાવી છે તો અહીંયા ભાભી શ્રીફળ વધારે છે. હવે ટોપરું કાઢી નાખીએ. આપણે આ પેલા આપણે રવો પલાળી દીધો તો હવે આપણે આમાં વેજીટેબલ એડ કરી દઈશું. સીમલા મિર્ચ, હવે આ વેજીટેબલ આપણું બધું જે કટિંગ કર્યું હતું એ આપણે આમાં એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું આપણે સારી રીતના. હવે આપણે આમાં નાખશું ધાણા. ધાણા કટિંગ કરી નાખવી. આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, જીરું નાખશું, એક ચમચી મરી પાવડર નાખશું. બેટર આપણું તૈયાર થઈ જશે. તો હવે આપણે અહીંયા ગોટા ગપ ગોટા બનાવવાનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે. અહીંયા એક લોઢી મેં ટેસ્ટિંગ માટે બનાવી નાખી છે. હવે આમાં આ બીજી હું બનાવું છું. તો આપણે આ ગપ ગોટા બનાવવાનું ચાલુ કરી દઈશું. આપણે ચીઝ ઉપર પાછું થોડું બેટર એડ કરશું. જમવા બેસી ગયા છે ગપ ગોટા. ચેસ્ટને તો જો બહુ ભાવતા લાગે. સ્કૂલનો ફ્રેન્ડ આવ્યો છે આજે અને ગપ ગોટા ખવડાવ્યા છે. અમે ગપ ગોટા ખાઈ લીધા છે.
તો હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય.